जय स्वामीनारायण विद्यार्थी मित्रों, लास्ट लेक्चर में आपने डिस्कस करता था कि मैथमेटिकल ऑपरेशन सार्थकता अंकों ने ध्यान में राखी ने ऑपरेशन नी अंदर आपने कही कि भाई सरवाड़ा बादबाकी गुणाकार भागाकार सार्थकता अंकों ने ध्यान में राखी ने कई रीते कई वा कैलक्युलेशनों में ध्यान राखवू ए वात चर्चा करेली हती। प्लस में જ્યારે બીજા મેથેમેટિકલ ઓપરેશનો ખાસ કરીને ટેક્સબુક ની અંદર અહીંયા બે ઉદાહરણ પણ આપણે જોઈએ કે મેં આવા ઉદાહરણ ગણાવી દીધા છે, પણ આ તો ટેક્સબુક ના છે એટલે મેં પાછા એક વખત ઝડપથી તમને રિકોલ થઈ જાય એટલા માટે લખેલા છે, એ ઉદાહરણ લઈ લઈએ પહેલા। ટેક્સબુક નું ઉદાહરણ નંબર છે 2.13। કોઈ ઘન ની બધી બાજુના માપન નું મૂલ્ય 7.203 મીટર છે। ઘન એટલે આપણને ખ્યાલ છે बधी बाजू आ कही समगण बधी बाजू ना माप समान छे अने समान मूल्य आपने आपेलू छे 7.203। आपणे शुं करवानुं छे तो के एक नक्की करवुं छे सार्थकता अंकोने ध्यानमां राखीने पृष्ठनुं क्षेत्रफळ अने कद एटले के घनफळ। तो क्षेत्रफळ आ सूत्रो तमने आवडता होवा जोईए। आ समघननुं मारे जो क्षेत्रफळ जोईतुं होय पृष्ठ क्षेत्रफळ क्षेत्रफळ कर आपण क्यूं पृष्ठ क्षेत्रफळ सपाटीनुं क्षेत्रफळ तो आनी कोई एक बाजू दाखला तरीके उपरनी बाजू कहो आनुं क्षेत्रफळ केटलुं थाय तो के आ लंबाई आ पण लंबाई मूल्य आटलू मळे छे 311.2954 आटला मीटर स्क्वेर। હવે આ જવાબ માન્ય ગણવો કે આનું રાઉન્ડ ઓફ કરવું કે શું કરવું, તો આપણે ડિસ્કસ કરી ગયા હતા સાર્થકતા અંકને ધ્યાનમાં રાખવાના હોય તો કે કયા માપનનો ગુણાકાર કરેલો છે 7.203 × 7.203, કારણ કે વર્ગ એટલે 2 ટાઈમ્સ, તો આપણે કહી શકીએ આ માપન છે આમાં કેટલા સાર્થક અંકો છે જુઓ, તો આમાં તમે કહી શકશો કે સાર્થક અંક છે 1, 2, 3 અને 4, 4 સાર્થક અંક છે, બે સંખ્યાની અંદર 4-4 સાર્થક અંક છે, આમાં કેટલા ઇન્ફાઇનાઇટ, તો લઘુત્તમ સંખ્યાના કયા થયા ગુણાકારમાં ટોટલ સાર્થક અંક જોવાના હોય તો આમાં 4 છે બીજામાં 4, તો આપણે કહી શકીએ કે ભાઈ આન્સર જ્યારે લખો ત્યારે તમારે 4 સાર્થક અંક સાથે લખવો જોઈએ, તો આપણે કહી શકીએ આ 1, 2, 3, 4 આંકડા લખી નાખો, પછીનો જે પડતો મૂકવાનો અંક છે એ 9 છે, જો આ પડતો મૂકવાનો અંક 9 છે તો આપણે કહી શકીએ કે ભાઈ 5 કરતા મોટો છે એટલે 1 ઉમેરી દો, તો આગળની સંખ્યામાં 1 ઉમેરી દીધું એટલે 3, આ થઈ ગયો એ આપણો સાચો આન્સર। એકદમ સિમ્પલ અને સરળ છે, આ હવે આગળ વાત જોઈએ। અચ્છા ચલો કદ, જો કદ મેળવવું છે તો L નો ઘન લંબાઈનો ઘન, હવે લંબાઈનો ઘન એટલે આપણે કહી શકીએ કે આની ત્રણ માપન થયા 7.203 × 7.203 × 7.203, ત્રણ વખત ગુણાકાર છે, કેલ્ક્યુલેટરમાં જ્યારે ગુણાકાર કરો છો ત્યારે ગુણાકાર કે આટલો આવે છે, પણ હવે કેટલા સાર્થક અંકોને ધ્યાનમાં રાખીએ તો કે 3-3 જે માપન છે એ માપનમાં લઘુત્તમ સાર્થક અંકો કેટલા, તો કે 4, 4 સાર્થક અંકને ધ્યાનમાં રાખીને આન્સર લખો 3-7-3-7, આ અંકને પડતો મૂકવાનો છે એ 5 થી નાનો છે તો કઈ ઉમેરવાની જરૂર નથી, તો આપણો આ જ આન્સર થઈ જશે। તો આ થઈ ગયું એના કદ માટેની વાત। આવી જ રીતે ઉદાહરણ નંબર 2.14, 5.74 ગ્રામ નો એક પદાર્થ દળ આપેલું છે, 1.2 સેન્ટીમીટર ઘન જેટલો અવકાશ રોકે, અવકાશ રોકવો એટલે જગ્યા રોકવી,
અને પાછળ અમે એકમ આપેલો છે સેન્ટીમીટર ઘન, એના ઉપરથી ખબર પડી જાય કે આ કદ છે. બરાબર, આ લખ્યું છે અવકાશ રોકે છે એટલે કે કદ રોકે છે. એકમ ઉપરથી પણ મેં કીધું કે કદ છે એવું ખ્યાલ આવી જાય. તો આપણે નક્કી કરવી છે ઘનતા, સાર્થક અંકોને ધ્યાનમાં રાખીને એની ઘનતાનું મૂલ્ય નક્કી કરવું છે. તો ઘનતા બરાબર શું થાય? તો કે ઘનતા બરાબર દળના છેદમાં કદ. દળ તરીકે કેટલું? તો કે 5.74 એમએમ ગ્રામમાં આપણે લખેલું છે. આ છે 1.2 આ 1.2. કેલ્ક્યુલેટરમાં જ્યારે સાદુરૂપ આપો છો ત્યારે કેલ્ક્યુલેટરની અંદર સાદુરૂપ આપતા આટલું આવે છે 4.78 3.33. હજી આગળ 3-3 આવતા હશે ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન. પણ આ જવાબ માન્ય ન ગણાય. કેમ માન્ય ન ગણાય? તો કે આપણે અહીંયા કે આ બે ભૌતિક રાશિનો ભાગાકાર છે એટલે માપણનો ભાગાકાર છે. માપણનો જ્યારે ભાગાકાર હોય ત્યારે આમાં સાર્થક અંકો કેટલા? 3. આમાં સાર્થક અંકો કેટલા? 2. બરાબર, આમાં 3 છે આમાં 2 છે. તો તમે જ્યારે સાદુરૂપ આપો અથવા ફાઇનલ આન્સર લખો ત્યારે એમાં સાર્થક અંકો કેટલા હોય છે? તો કે લઘુત્તમ સંખ્યાના કેટલા છે? 2. તો લઘુત્તમ સંખ્યાના 2 એટલે આને 2 સાર્થક અંક સાથે લખો તો પહેલો ના બીજો અંક, ત્રીજો અંક જુઓ આને પડતો મૂકવાનો છે, 5 કરતા મોટો છે તો 1 એડ કરી નાખો એટલે 4.8 એ આપણો આન્સર છે. સારું, આ બે હતા ટેક્સ્ટબુકના ઉદાહરણ. આગળ વધી એક ગતિ કરતા પદાર્થ ની ઝડપમાં પહેલું 5%, બીજું 50%, ત્રીજું 200% વધારો થાય. વધારો કરવામાં આવે તો તેની ગતિ ઉર્જામાં કેટલા ટકાનો વધારો થાય? આ પ્રકારનો એકાદ દાખલો છે. એ અગાઉ મેં તમને પ્રેક્ટિસના પ્રશ્નો માટે જે લિસ્ટ આપેલું હતું ત્યારે એની અંદર આવા પ્રકારનો એક દાખલો હતો. કંઈક 50% ઝડપમાં વધારો થતો હતો અને ગતિ ઉર્જાનો ઝડપ પૂછેલો, ગતિ ઉર્જામાં કેટલા ટકાનો વધારો થાય એવું કંઈક પૂછ્યું હતું. ખરેખર અને આમ ત્રુટિ સાથે લેવા દેવા છે કે કેમ? તો કે ત્રુટિની રીતથી ઘણી વખત દાખલા આવા પ્રકારના દાખલા સેલા બની જાય. બાકી ખરેખર આ ત્રુટિનો દાખલો નથી. ત્રુટિને ધ્યાનમાં રાખીને મેં કીધું કેટલીક વખત કેલ્ક્યુલેશનનો સેલા બને. હવે ખાસ ધ્યાન રાખજો કારણ કે આ જે છે હું અત્યારે તમને ગણાવડાવું છું બહુ સિમ્પલ સાદું મેથેમેટિક્સ છે, સાદું ગણિત છે. આયા તમારે જે પ્રયત્ન કરવાનો છે હું બે રીતે અત્યારે ગણીશ, ખોટી રીતે ગણીશ અને સાચી રીતે ગણીશ. એટલે તમે લખવામાં જરાક ધ્યાન રાખજો. તમારે પછી ભલે સાચી ખોટી બે રીતે લખવી હોય તો લખજો, પણ પેલા સમજી લો. જયારે આવું કીધું હોય કે અમુક ટકાનો વધારો કરો છો ત્યારે ગતિ ઉર્જામાં અથવા કોઈ પણ રાશિ એનું સૂત્ર તમે જાણતા હો તો એમાં કેટલો વધારો થશે કે આવું નક્કી કરવું હોય તો કેવી રીતે નક્કી કરશો? જો ખાસ પેલા મેં કીધું ત્રુટિની રીતે હું ચાલુ છું, કેટલાક આન્સર સાચા આવશે કેટલાક ખોટા આવશે. બીજું તમને આ કહી દઉં કે આ પદ્ધતિ અત્યારે જે આપણે ઉપયોગમાં લેશું થ્રુ આઉટ 11th 12th, બરાબર, નીટ જી પ્લસ સ્ટેટ બોર્ડ બધા માટે ખૂબ કામની એવી મેથડો છે. હવે પછીથી આવા પ્રકારના પ્રશ્નો આવડવા જોઈએ જે આપણે ગણીએ છીએ એ પ્રકારે. ચાલો સૌથી પહેલા હું એમ કહું કે આપણા પાસે ગતિ ઉર્જાનું સૂત્ર છે. ગતિ ઉર્જા એટલે શું થાય? આ ગતિ ઉર્જા k બરાબર 1/2 mv² આ તમે જાણો છો. હવે જો જ્યારે હું તમને એમ કહું કે ભાઈ આનું માપન કર્યું ઝડપનું, ત્યારે ઝડપના માપનમાં કઈક 5% વધારો થયો એને ત્રુટી તરીકે લઈ લઈએ, ત્રુટી તરીકે લઈ લઈએ અને આન્સર કેલ્ક્યુલેટ કરીએ. જોજો શું કરવું છે. મેં અગાઉ તમને આ શીખવાડેલું છે કે અહીંયા કે બરાબર 1/2 mv² તો એમ અને વી આ ગુણાકારમાં છે, એમ અને વી સ્ક્વેર ગુણાકારમાં છે. તો આમાં મળતી મારે ત્રુટી લખવી તો કઈ લખાય? સાપેક્ષ અથવા પ્રતિશત. તો આને આમ લખું ડેલ્ટા કે અપોન કે બરાબર 1/2 ત્રુટીમાં ભાગ ન ભજવે તો આમ લખાય ડેલ્ટા એમ અપોન એન પ્લસ 2 ડેલ્ટા વી અપોન વી.
જો આને 100 વડે ગુણી નાખો તો પ્રતિશતમાં આવી જશે ડેલ્ટા કે / કે / 100 બરાબર ડેલ્ટા એમ / એમ + 2 ડેલ્ટા વી / વી / આ બેના એકી સાથે કોમન માં આયા 100 કરી નાખું છું. હવે દળમાં પ્રતિશત કઈ ફેરફાર આવે તો કે દળની કે કઈ ચર્ચા જ નથી. દળનો ફેરફાર પ્રતિશત ફેરફાર મીન્સ કે દળના માપનમાં કોઈ ત્રુટી નથી એવું વિચારાય. દળનો ફેરફાર ન આવ્યો હોય તો દળના માપનની કોઈ પ્રતિશત ત્રુટી નથી. જ્યારે અહીંયા 2 ડેલ્ટા V/V / 100 એટલે કેટલું? પહેલા કિસ્સામાં કેટલું? 5%. તો આ 5% એટલે આપણો આન્સર આવશે 10%. આ ડેલ્ટા K / K / 100 એટલે કે આ ગતિ ઊર્જામાં 10% નો વધારો થશે. આ પહેલા આન્સર. અચ્છા બીજા માટે 50% નો વધારો છે તો એના માટે ડેલ્ટા K / K / 100 બરાબર 0 + 2 આ 50 તો આગળ જશે 100%. 50 / 200 100%. તો અહીંયા ગતિ ઊર્જાનો જે વધારો આવ્યો 100% ખોટો છે. એવી રીતે જો આના માટે 200% લખશો અહીંયા 200% લખશો તો આવશે 400%. ખૂબ ખોટો તો ખૂબ સાચા મૂલ્યથી ખૂબ દૂર મૂલ્ય આવશે. જેમ આયા પ્રતિશત ફેરફાર છે ને, પ્રતિશત એટલે આપણે પર્સન્ટેજમાં ફેરફાર જેમ મોટો થાય એમ આ ત્રુટીની મેથડ જે છે એ મેથડથી ક્યારેય દાખલો ન ગણવો. આયા આપણે એકાદ દાખલો મેં તમને પ્રેક્ટિસ માટે જે આપેલો હતો એ અગાઉ એક વખત એન્ટ્રન્સમાં પૂછાયેલો દાખલો છે એટલે મેં ત્યાં તમને આપેલો હતો. પણ એ ધ્યાન રાખજો કે એની સાચી મેથડ, જે ગણતરીની સાચી મેથડ, મેં પછી એનું કેલ્ક્યુલેશન કરીને એકાદ એનું સોલ્યુશન મૂકેલું હતું, તમારે હંમેશા એ મુજબ ગણો. કેવી રીતે ગણશો? તો આપણે એવી રીતે આમ કરશું, આ કે બરાબર આ પ્રારંભમાં, ચાલો પ્રારંભિક ગતિ ઉર્જા, તો પ્રારંભિક ગતિ ઉર્જા કે બરાબર 1/2 mv². અંતિમ ગતિ ઉર્જા કે ડેશ કહું 1/2 mv². આ એમ માં કેમ ચેન્જ ન કર્યો? તો કે ખાલી સેમા ફેરફાર, પદાર્થ ગતિ કરે એ દરમિયાન દળ બદલાતું નથી, માત્ર એની ઝડપમાં વધારો કરો છો. ઝડપમાં વધારો કરો તો શું થશે? તો કે આ બે સમીકરણો ઘણી વખત ડાયરેક્ટ આમે લખી નાખાય, કે ઇઝ પ્રપોર્શનલ ટુ વી સ્ક્વેર અથવા કે ડેશ ઇઝ પ્રપોર્શનલ ટુ વી ડેશ સ્ક્વેર. અને સીધું જો હું આના ઉપર આમ લખું કે ડેશ / કે, આના છેદમાં આ લખ્યું છે, તો શું આવશે? વી ડેશ સ્ક્વેર / વી સ્ક્વેર. આ બધાને સમજાવવું જોઈએ. હવે ઝડપમાં વી ડેશ બરાબર શું કીધું? જો પેલા 5% નો વધારો, તો ઓલરેડી વી ઝડપ હતી, પ્રારંભમાં ગતિ ઉર્જા કે ધારી છે, પ્રારંભિક ઝડપ કેટલી ધારી છે? વી. આનો અર્થ એ થયો, મેં પ્રારંભિક ગતિ ઉર્જાનું સમીકરણ લખ્યું કે બરાબર 1/2 mv², એનો અર્થ શું? કે મેં પ્રારંભિક ઝડપ કેટલી ધારી છે? વી. અને પ્રારંભિક ગતિ ઉર્જા કેટલી ધારી છે? કે. તો પ્રારંભિક ગતિ ઉર્જા કે છે, પ્રારંભિક ઝડપ વી છે. તો એનો અર્થ કે V ડેશ બરાબર શું થશે? V ડેશ એટલે નવી ઝડપ, V ડેશ એટલે અંતિમ, E કેટલી? તો કે E તો 5% વધે છે. જો 5% વધે તો પ્રારંભમાં આપણે કહીએ કે V + 5% ઓફ V, જે ઝડપ હતી હતી કેટલી? તો કે V. હવે ઇન્ક્રીઝ કેટલી થઈ, વૃદ્ધિ કેટલી? તો કે 5%. 5%, 5% છે એટલી ઝડપ છે એ વધે છે, પણ એ કેના 5%? તો V ના. યાદ રાખજો, મૂળ ઝડપ જે હોય એના 5%. તો મૂળ ઝડપ હતી કેટલી? હતી V. ઓકે, આ જે છે હવે V ના 5%, આને તમારે ટકાવારી દૂર કરવી હોય તો 100 વડે ભાગવું પડે, તો થશે આવું V + 5V / 100. જાણ થશે તો કેટલું થશે? જુઓ, આના ભાગ્યા 100 કરાવ્યો, V + આ પર્સન્ટેજ દૂર કરવા માટે 100 વડે ભાગેલું છે. અથવા આનો સાદો અર્થ એવો થાય કે ભાઈ વી એ 5%, તો 100 એ કેટલા? ઇનડાયરેક્ટલી આપણા માટે પરિસ્થિતિ એવી થઈ. અચ્છા ચાલો આપણે તો સીધું આજ 5V/100 તો કેટલું થશે? 0.05V. આટલું થયું. તો આ થયું કેટલું? 1.05V. આ V ડેશ બરાબર. અચ્છા હવે આ કિંમત જો અહીંયા મૂકી દઈએ તો કે ડેશ / કે, કે ડેશ / કે, કે ડેશ સોરી વી ડેશ કેટલું? તો કે 1.05V / 2 / V² કેન્સલ આઉટ કરો
તો 1.05 એનો વર્ગ આ k ડેસ આ k છેદમાં હતું એને હું આયા લઈ લઉં છું આનું કેલ્ક્યુલેટરમાં તમે સાદુરૂપ આપજો અત્યારે મારા પાસે કેલ્ક્યુલેટર અવેલેબલ નથી એટલે હું અત્યારે સાદુરૂપ નથી આપતો પણ તમે જોજો તમારી 1.05 એનો સ્ક્વેર એપ્રોક્સિમેટ આની વેલ્યુ જે થવા જશે ને 1.10 હજી આગળ આંકડા કંઈક આવતા હશે બરાબર અહીંયા આગળ હજી કંઈક અંકો હશે અને ઇન્ટુ કે આગળ કંઈક અંક આવશે 1.05 એનો સ્ક્વેર કરશો તો 1.10 1.05 એનો સ્ક્વેર મેં કીધું કરવાનું કીધું છે ઓકે તો આજે એવું તો 1.10 કે આવી નવી ગતિ ઉર્જા આવી તો ગતિ ઉર્જામાં વધારો કેટલા તો વધારો ગમે ત્યારે જોઈતો હોય તો વધારા માટે સૂત્ર જો વધારો પ્રતિશતમાં ડાયરેક્ટ જોઈતો ટકાવારીમાં તો અંતિમ મૂલ્ય માઇનસ પ્રારંભિક મૂલ્ય છેદમાં પ્રારંભિક ગુણ્યા 100 આ પ્રતિશતમાં ડાયરેક્ટ પ્રતિશતમાં ન જવું તો 100 કાઢી નાખો એમનો અંતિમ કેટલું છે તો કે અંતિમ આટલું 1.10 k માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા કેટલી થાય હતી k છેદમાં પ્રારંભિક એટલે k ગુણ્યા 100 આમાંથી k કોમન લઈ લેશો એટલે અંશમાં ખાલી વધશે કેટલું જો 0.10 ગુણ્યા 100 એટલે કે 10 તો વધારો કેટલો આવશે 10% ખરેખર 10 કરતા થોડું વધારે મેં કીધું હજી આગળ આંકડાઓ આગળના અંકો એને આપણે હજી કન્સિડર કરેલ તમે સે જોજો તો 10 કરતા સ્લાઇટલી ચેન્જ આવશે 10 કરતા થોડોક માત્ર ચેન્જ આવશે હવે મારે તમને ખાસ અહીં શીખવાડવાનું કારણ કે કેટલાક વિદ્યાર્થીઓના જે ડાઉટ હતા એ ડાઉટ આના રિલેટેડ હતા કે ભાઈ આ શું કહ્યું છે તો આ તો હવે ફટાફટ આવડવું જોઈએ કે ભાઈ વધારો જે કરો છો અહીંયા આપણે કીધું ભાઈ ઝડપમાં 5% વધારો તો અહીંયા 5% લખ્યું તો કેટલો આવશે 5% એટલે તમારે હવે ફટાફટ ઝડપથી કરવું હોય ત્યારે શું કરવાનું 5/100 ગુણ્યા 20 એવી છે બીજી કોઈ રાશિ હોય તો એ રીતે 5/100 ગુણ્યા 20 તો આટલું થઈ જશે એટલે સીધું આના ઉપર અને સીધું આ સ્ટેપ જ લખવાનું આ તો આપણે અત્યારે કે આ શરૂઆતમાં જ્યાં સુધી હજી તમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ ન થતો ત્યાં સુધી લખશું બાકી હવે આ વિચારો જોઈએ 50% નો વધારો આવે શું આવે 50% ઓફ વી અહીંયા આપણો બીજો આ જે છે 50% વાળો છે 50% નો વધારો થશે તો જો 50% નો વધારો થશે તો અહીંયા 50 આવશે અહીંયા 50 આવશે એટલે કેટલું આવશે 0.5 આવશે એટલે કે 1.5 થઈ જશે બરાબર 1.5 થઈ જશે તો અહીંયા 1.5 આવશે 1.5 નો વર્ગ આવશે 2.25 તો 2.25 કે આવશે તો અહીંયા આવશે 2.25 2.25 કે 2.25 કે માંથી કે કોમન કાઢીને ઉડાડી દીધો તો અહીંયા આવશે 1.25 ગુણ્યા 100 તો અહીંયા આવશે 125% આના માટેનો આન્સર આવશે 125% અહીંયા કેટલો આવતો હતો જો આ રીતે ગણો ત્રુટીની રીતે તો કેટલો આવતો 100% ત્યાં જવાબ કેટલો આવ્યો 125% અચ્છા આમાં જોવો જોઈએ આ પહેલો જે ગણો 5% આ રીતે ત્રુટી વાળી મેથડ તો કેટલો આવ્યો 10 આમાં લગભગ 10 જ આવે જો કે આ હજી એક્ઝેક્ટ સાચો વધુ સાચો તો અહીંયા આવશે ઈ આવશે આ એક્ઝેક્ટ 10 નથી 10 પોઈન્ટ મેં કીધું અહીંયા તમે કેલ્ક્યુલેટરમાં સાદુરૂપ આપી જરાક જોઈ લેજો એકાદ અંક હજી પાછળ લખજો તો એ 10 ની નજીક જ છે આ જવાબ છે એ 10 ની નજીક જ છે એટલે આ ચાલે એટલે હવે પછીથી હું તમને આટલું કહું છું કે જ્યારે પ્રતિશત ફેરફારો હોય અને તમારે ત્રુટી વાળી મેથડ અથવા આને આ પછી આપણે ત્રીજું ચેપ્ટર સ્ટાર્ટ કરશું પછી હું એમ બોલીશ કે વિકલન વાળી મેથડ તો એ જે કઈ આપણે નામ આપીએ પણ એ જે મેથડ આ ક્યારે એપ્લિકેબલ ગણવી તો કે 5% થી ઓછા ફેરફારો હોય ને તો જો 5% થી મોટા ફેરફાર આયા કદાચ તમને આયા કીધું હોત ને 3% તો ડાયરેક્ટ કરી નાખો 3 × 6% તો આન્સર આવો 6% આયા છે 4% હોત તો આયા 4 લખો તો 4 × 2 = 8 પણ મેં કીધું જો 5 કે 5 કરતા ઓછી ટકાવારી હોય ને તો આપણા જવાબો ડાયરેક્ટ આ શોર્ટ ટ્રિક થી માન્ય છે નહીતર પછી ફરજિયાત તમારે આ લોંગ મેથડ થી ચાલવું પડશે મોટી ટકાવારી હશે તો જ સાચા જવાબો મળશે બરાબર તો જ મેં કીધું એ પ્રમાણે તમને સાચા આન્સરો મળશે નહીતર ખોટા આન્સરો આવશે અને વેલિડ આન્સર આ જ છે હવે આ તમે એક વખત ફરીથી પ્રેક્ટિસ કરી નાખજો હું બોલી તો ગયો જ આખો હવે એક આ ગણ દઉં છું 200% વધારો બરાબર 200% વધારો એ ગણું છું પહેલા અહીંયા કઈ બાકી હોય તો સ્ક્રીન પોઝ કરીને લખી નાખો ચાલો આમાં આમાં મોડિફિકેશન કરું છું
આજે ત્રીજો પોઈન્ટ છે એના માટે 200% વધારો, 200% વધારા માટે. તો અહીંયા 200% ઓફ 200/100 ગુણ્યા વી, 200V/100, 100 વડે ભાગી નાખવાના પ્રતિશત દૂર કરવા માટે, તો કેટલું થશે? 2V + V એટલે 3V, V' બરાબર. ચાલો V' મળી ગયું, તો હવે લખીએ K' / K, આ જ લખું છું. V' ને બદલે કેટલું? તો કે V' બરાબર કેટલું? 3V એનો સ્ક્વેર છેદમાં V² V² કેન્સલ, અહીં આવશે 9, તો K' બરાબર 9K. અચ્છા ચાલો અહીંયા લખો 9K - K/K × 100. તો 9K - K/K કેન્સલ થઈ જશે ને 8K, એટલે કે 800%. સિદ્ધ કદાચ આ રીતે ગણવા ગયા હોત તો અહીંયા 200 હોત તો અહીંયા તમે લખી નાખ્યું તો આ ઝડપમાં કેટલા ટકાનો વધારો? 200%. આમાં કાંઈ હતો નહીં, તો 0 આટો આ વી ઝડપમાં જો અહીંયા તો 200%, અહીં 200 લખું, 200 × 400, તો આ પ્રમાણે આન્સર આવે 400. ને અહીંયા જુઓ સાચો આન્સર છે ખરેખર કેટલો છે? 800. એટલે ધ્યાન રાખજો આ મેથડ ની એક મર્યાદા છે, આ મેથડ છે એ ખાલી માત્ર ને માત્ર 5% જેટલા ફેરફારો હોય કે એનાથી નાના હોય તો, અને તો જ વેલિડ ગણી, એના કરતા જો મોટા ફેરફારો હોય તો તમારે કોઈ પણ સૂત્ર જાણતા એટલે એના ઉપરથી તમારે આ પરિસ્થિતિની અંદર નીકળી જવાનું છે અને આ જોવાનું જ ખાસ. હવે પેલું એક ફટાફટ આ શીખો બરાબર, આ હવે પાછું ભૂસી નાખું છું. માની લો કોઈ રાશિ છે પી માં, પેલું 10% વધારો, બીજું 10% ઘટાડો, ત્રીજું 20% વધારો, ચોથું 25% ઘટાડો, પાંચમું 300% વધારો. ઘટાડો 300% થાય તો એ માઇનસ માં હોય છે મૂલ્ય બરાબર પી, એટલે ઘટાડો હું વધી લખું 100%, 100 નહીં ચાલો 50% ઘટાડો, 50% ઘટાડો. તો આને ફટાફટ લખવા કેમ? હવે જોવાનું આ હતું, મેં શું હમણાં કીધું હતું, આ ભાગ્યા 100 ગુણ્યા પી, ઈ પી ની અંદર એડ કરવાનું, તો સીધું આટલું જ, પી પ્લસ 10P/100 એટલે થઈ જશે આટલું 1.1P. હવે તમારે તો આ સ્ટેપ નહીં લખવાનું, ફટાફટ આયા પહોંચો, 10% વધારો 1.1P, 10% ઘટાડો તો કે 0.9P, આ ખબર પડવી જોઈએ. જો હજી આ ખબર ન પડે તો હજી ઓલા આગલા જે મેં હમણાં લખ્યું હતું સ્ટેપ પાછા જોજો. અહીંયા શું કરવાનું? વધારો હોય તો પ્લસ, ઘટાડો હોય તો માઇનસ. પણ હવે મેં કીધું તમને તો બહુ ઝડપથી ચાલવા માટે આ મેથડ ખાસ કામની, ફટાફટ લખી નાખવાનું સીધું કે ભાઈ આ 25% નો ઘટાડો છે તો 25% એટલે 0.75P, 300% નો વધારો, 300% નો વધારો છે. વિચાર કરો જો આ 300% એટલે 3P વધશે 1P, તો આ થઈ જશે કેટલું? 4P. અને 50% નો ઘટાડો, તો 50% નો ઘટાડો એટલે 0.5P. બસ આ લખતા ફટાફટ આવડવું જોઈએ. એકાદ દાખલો હજી લઈએ. માની લો કે કોઈ એક ભૌતિક રાશિનું સમીકરણ આવું છે, એક્સ બરાબર 5 વાય એની 1/2 છે, જો પેલું
વાય માં 200% નો વધારો, બીજું વાય માં 50% નો ઘટાડો થાય તો એક્સ માં કેટલા ટકાનો ફેરફાર થાય? બહુ ફટાફટ પેલા આમ જ નીકળી જવાનું છે આપણે. હું ડાયરેક્ટ આ પાંચ અચળાંક કે જે જે x અને y નો સંબંધ જોઈએ છે તો આપણે લખી નાખો x is proportional to y raised to half. અને હવે જો મારે સૂત્ર લખવું છે તો સૂત્ર માટે હું સીધું આમ કહી દઉં, x ડેશ નવો x પ્રારંભિક x તો શું થશે, y ડેશ છેદમાં y અને એની આખાની 1 આપ ઘાત કરી નાખો. ખરેખર શું થશે, x ડેશ is proportional to y ડેશ એની 1 આપ ઘાત, પછી બે નો ગુણોત્તર લે એટલે આવું પદ આવશે. તો પેલા કિસ્સામાં શું કે છે y માં, એટલે પરંતુ પેલા કિસ્સા વખતે y ડેશ કેટલું, 200% નો વધારો. યાદ કરો 200% નો વધારો, 200% એટલે 200/100 એટલે 2 2y જેટલું વધશે. y હતું તો થયું કેટલું 3y, બસ આ રીતે ફટાફટ જવું જોઈએ. 3y થઈ ગયું તો x ડેશ અપોન x બરાબર 3y અપોન y એની 1 આપ ઘાત, તો આ કેન્સલ, 3 નું વર્ગમૂળ જે થાય એ આયા આપણે કે x ડેશ અપોન x તો આયા થઈ ગયું શું, x ડેશ બરાબર આ 1.73 કરી નાખું છું, 3 નું વર્ગમૂળ એટલે 1.73 x આટલું આવ્યું. હવે આયા આપણને ખબર પડી કે ભાઈ આ વધારો થાય છે ત્યારે પછી y નું મૂલ્ય y ડેશ ઓકે 3y લખી નાખું, 3y 3 વર્ગમૂળ 3 એટલે 1.73 ઓકે 1.3 ઘટાડો નથી વધારો છે, 1.73 કારણ કે પ્રારંભમાં x હતું, હવે 9 કેટલું થયું 1.73 તો x માં વધારો, વધારો એટલે કેટલું, તો કે વધારો બરાબર અંતિમ માઇનસ પ્રારંભિક છેદમાં પ્રારંભિક ગુણ્યા 100. યાદ રાખજો શું કર્યું, અંતિમ x પ્રારંભિક ગુણ્યા આ ગુણાકારની નિશાની પાછળ, પછી આ કાઢ નાખું, ચાલો બ્રેકેટ કરી નાખું, અંતિમ માઇનસ પ્રારંભિક છેદમાં પ્રારંભિક ગુણ્યા 100 આ પ્રતિશતમાં સીધો આન્સર. તો હવે અહીં સીધું જોવાય કે આ 1.73, ચલો એકવાર લખું છું, 1.73 x માઇનસ x છેદમાં x, x કોમન કાઢીને કેન્સલ થઈ જશે અને 100 વડે જ્યારે ગુણાકાર કરશો ને ત્યારે 73% આવો આન્સર આવશે. તો આ પ્રતિ સકાય x માં વધારો આવશે 73%નો. અચ્છા, ઈ જ રીતે જ્યારે આપણે કહીએ કે ભાઈ હવે y માં 50%નો ઘટાડો થાય, જો y માં 50%નો ઘટાડો થાય તો y બરાબર 9y કેટલું, 0.5y ડેશ કેટલું થઈ જશે, 0.5y 50% ઘટે તો અહીંયા બાદ બાકી આવશે, અહીંયા બાદ બાકી આવશે, જ્યારે અહીંયા બાદ બાકી થશે એટલે 0.5y માંથી 0.5y બાદ કરો એટલે આટલું આવી જશે 0.5y અને પરિણામે આપણે કહી શકીએ x ડેશ અપોન x બરાબર y ડેશ અપોન y એની 1 આપ ઘાત, તો આ કેટલું રહેશે 0.5y 0.5y એના છેદમાં y એની એક દ્વિતીયાંશ ઘાત, તો 0.5 એનું વર્ગમૂળ x ડેશ અહીંયા પાછું હવે સાદુરૂપ તમારે આપજો, 0.5 નું જે કાંઈ વર્ગમૂળ આવે બરાબર એ વર્ગમૂળ અહીંયા આપણે લખી નાખશું, 0.5 વર્ગમૂળ જે આવ્યું લખી નાખ્યું, પછી શું કરશો અહીંયા વધારો થશે ઘટાડો, તો એ તો દેખીતી વાત થઈ કે ભાઈ જો y નું મૂલ્ય ઘટતું હોય ને, આ y ઘટે તો x પણ ઘટે તો ઘટાડો. હવે ઘટાડાનું સૂત્ર શું લખવું, તો કે ઘટાડાનું સૂત્ર આ, ઘટાડો બરાબર પ્રારંભિક માઇનસ અંતિમ છેદમાં પ્રારંભિક ગુણ્યા 100. ઘટાડાનું સૂત્ર શું બોલો, પ્રારંભિક માઇનસ અંતિમ છેદમાં પ્રારંભિક, અહીંયા શું હતું, અંતિમ માઇનસ પ્રારંભિક છેદમાં પ્રારંભિક, પ્રારંભ છેદમાં તો પ્રારંભિક જ હશે વધારો હોય ત્યારે શું આવશે, અંતિમ માઇનસ પ્રારંભિક અને ઘટાડો હશે ત્યારે પ્રારંભિક માઇનસ અંતિમ, અને આના ઉપરથી જે આન્સર આવે એ આન્સર તમારી રીતે લખજો. સારું, આવા બે દાખલા છે એ તમને વધારા ઘટાડો, કારણ કે વ્યાપક છે અને ખાલી આ ચેપ્ટરમાં કામનું એવું નહીં, બરાબર કોઈ પણ ચેપ્ટર વખતે છે એ આવા પ્રકારના પ્રશ્નો છે એ તમને પૂછી શકે છે. તો વધારા ઘટાડાની પરિસ્થિતિ ખબર પડી જશે તો આવા પ્રતિશત ફેરફાર એટલે કાં તો કેલ્ક્યુલેટર જ વ્યવસ્થિત રીતે તમારે આમાં ચલાવવાનું છે, જો કેલ્ક્યુલેટરમાં વ્યવસ્થિત રીતે તમે ગણતરીઓ કરશો તો આન્સર દરેક વખતે મળશે. સારું.
નેક્સ્ટ ચેપ્ટરને આગળ લઈ જશું હવે આવતા લેક્ચરમાં.